भैया जी सारी तैयारी कर ली अपने गोपाल की शादी की, आप चिंता ही मत कीजिए, लच्छू सब संभाल रहा है। अच्छा भैया जी, जैसे आप बताए थे सेम टू सेम जूते आ गए हैं, शेरवानी फिट करा लिया है और टोपी एकदम लल्लन टॉप। भैया जी यहाँ का भी अपॉइंटमेंट ले लिया है हमारे लिए। हमने कहा था ना भैया जी, लच्छू सब संभाल रहा है, एकदम हीरो बना के ले जाएंगे अपने भाई को। वहाँ बात की परिवार नियोजन। भैया जी ऐसी बातों में मर्दों का क्या काम। वाह, अपने परिवार की प्लानिंग में तेरा कोई काम नहीं। जब बहू आएगी तो उसे पूछेगी बुढ़बक कि परिवार नियोजन का कौन सा तरीका अपनाना है, तो क्या कहेगा, लच्छू संभाल रहा है। क्या बोल रहे हैं भैया जी। फोन लगा, और सिर्फ शादी नहीं, शादी के बाद की समझदारी की तैयारी करो, समझे। भैया जी शर्माता है, मकलूर है। सेहत और सोच दोनों से तैयार होकर परिवार बढ़ा रहा है इंडिया, अपना भविष्य पक्का बना रहा है इंडिया। फोन करें और परिवार नियोजन से जुड़ी सब जानकारी पाएं। जोड़ी जिम्मेदार, जो प्लान करे परिवार। दिवाली ना समय में देसी दत्ता छे, रोडमेड वेपारी ना छे, डायरी छे, दत्ता छे, कैलेंडर छे, दरेक आइटम मळे, पर दत्ता मां एवुं छे के माणसो ने अत्यारे एनी जरूर रहती होय छे, कारण के एमां वार आवे, तत् आवे, तारीख आवे, चोकड़िया आवे, तेवार आवे, एमां दरेक जातनी बीजी आइटम आवे, लग्नना मुहूर्त आवे, वास्तुना मुहूर्त आवे, जनोईना मुहूर्त आवे, आ जातनी बधी એમાં ડિટેલ છાપેલી આવે છે, એમાં દેશી દરેક જાતની દવાનો એમાં પણ ઉપયોગ કરે, એટલે માણસોને પણ તે ઉપયોગમાં આવી શકે। તેમજ આ દત્તા ડાયરી જે અમે ગુજરાતમાં છે, સૌરાષ્ટ્રમાં છે, દરેક જિલ્લામાં અમે સપ્લાય કરી છે। આજે કેલેન્ડરની સાથે દત્તા આવે છે, એ દત્તાની આજે ખૂબ મજા છે, કારણ કે એમાં મોટા મોટો ફાયદો કે આજ કયો વાર છે, આજે કઈ તિથિ છે, આજે કયા કોઈ પણ ધર્મનો પ્રસંગ હોય તો ડેટામાં દેખાય। દાખલા તરીકે તાજિયા હોય તો એનો એક સિમ્બોલ આવે, કૃષ્ણ જન્મ હોય તો એનું સિમ્બોલ આવે, આજે એ મજા છે। રાજ્યમાં ફટાકડા ફોડવા અંગે પરવાનગી મળશે કે નહીં, આ મામલે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે હાલ આ અંગે કોઈ ચોક્કસ નિર્ણય લેવાયો નથી। ગુજરાત પ્રદૂષણ મામલે સારી સ્થિતિમાં છે, ગુજરાતની તુલના દિલ્હી સાથે કરી શકાય નહીં। भारत सरकार एटले के नेशनल ग्रीन ट्रिब्यूनल द्वारा अत्यारे आगे सुनावणी करवामां आवी रही छे, योग्य चर्चा विचारणा चाली रही छे, अने शक्य होय एटलो झड़पथी एनजीटी जो कोई बीजू सूचन ना करे तो राज्य सरकार पोते एनो स्वयंभू योग्य निर्णय समयसर करशे। आपणा गुजरातनुं प्रदूषण દિલ્હીની સ્તરે બગડવાની કદી શક્યતા નથી, કોઈ ટાઈમે કોઈ શહેર પૂરતું પ્રસંગ આવો બની શકે, પણ સદ્દનસીબે આપણી બધાની જે જાળવણી છે એના કારણે ગુજરાતમાં આ પરિસ્થિતિ આજ સુધી ઉદ્ભવી નથી। એટલે આટલા મોટા વ્યાપક વિસ્તારમાં ફેલાયેલું ગુજરાત એ પ્રદૂષણની દ્રષ્ટિએ આપણે ખૂબ સારી સ્થિતિમાં છીએ। ગૃહમંત્રી અમિત શાહ પશ્ચિમ બંગાળના બે દિવસીય પ્રવાસ પર છે। તેમણે રાજ્યની મમતા બેનર્જી સરકાર ઉપર નિશાન સાધતા કહ્યું કે મમતા સરકારનો અંત નજીક આવી ગયો છે। તેમણે બાંકુરામાં ભાજપના કાર્યકરો સાથે ચર્ચા કરી હતી અને રાજ્યમાં ભાજપને બે તૃતીયાંશ બહુમત પ્રાપ્ત કરવાનું લક્ષ્ય આપ્યું છે। ગૃહમંત્રીએ રાજ્યમાં ભાજપને એક તક આપવા રાજ્યની જનતાને અપીલ કરી હતી। આ ઉપરાંત તેમણે પોલીસ કસ્ટડીમાં માર્યા ગયેલા ભાજપના કાર્યકર્તાઓના પરિવારજનોની પણ મુલાકાત કરી હતી। તેમણે રાજ્યના ચતુર્થી ગામમાં આદિવાસી પરિવારને ત્યાં ભોજન કર્યું હતું। हम चाहते हैं कि बंगाल में भी इनकी शिक्षा की व्यवस्था हो, सुरक्षा की व्यवस्था हो और रोजगारी के समान मौके महिलाओं को उपलब्ध करने चाहिए और विशेषकर सुरक्षा सुनिश्चित कर देनी चाहिए। जहां तक देश की सुरक्षा का सवाल है, न केवल बंगाल, हर जगह पे जहां जहां इस प्रकार के एलिमेंट्स पाए जाते हैं, हम निर्ममता के साथ इनके साथ व्यवहार कर रहे हैं और कानून
की एजेंसियां जो है वो अपना काम बहुत अच्छे तरीके से करें। प्रधानमंत्री नरेन्द्र मोदी आज इटलीना प्रधानमंत्री ज्युसेपी कॉन्टेनी साथे वर्चुअल माध्यमथी द्विपक्षीय शिखर बैठक में जोड़ाया हता। आ बैठक में बन्ने देशना नेताओं वच्चे द्विपक्षीय संबंधों अने महत्वपूर्ण क्षेत्रीय तेमज वैश्विक मुद्दाओं पर चर्चा थई हती। प्रधानमंत्री नरेन्द्र मोदीए कहुं कि 2018 बाद बन्ने देशों वच्चेना संबंधों में मजबूताई आवी छे। भारत अने इटली वच्चे ऊंडा ऐतिहासिक संबंधो छे। महत्वनुं छे कि इटली भारतनुं पांचमुं सौथी मोटुं व्यापारिक भागीदार छे। वायरस को जान ही रहे थे, समझने की कोशिश कर रहे थे, तब आप इस विपदा से जूझ रहे थे। आपने पूरी सफलता के साथ एक अत्यंत कठिन स्थिति पर शीघ्रता से काबू पाया। महामारी के उन पहले महीनों में इटली की सफलता ने हम सभी को प्रेरित किया। आपके अनुभवों ने हम सबका मार्गदर्शन किया। एक्सलेंसी, आपकी तरह मैं भी भारत और इटली के संबंधों को और व्यापक और गहरा बनाने के लिए प्रतिबद्ध हूं। भारत के लोगों के मन में भी इटली के प्रति एक नई जिज्ञासा पैदा करने वाली रही। मुझे ये जानकर खुशी है कि इटली की संसद ने पिछले साल इंडिया इटली फ्रेंडशिप ग्रुप स्थापित किया है। मैं आशा करता हूं कि कोविड-19 की स्थिति सुधरने के बाद हमें इटालियन पार्लियामेंट मेंबर्स का भारत में स्वागत करने का मौका मिलेगा। मुझे विश्वास है कि आज की हमारी बातचीत से हमारे संबंध और मजबूत होंगे, आपसी समझ बढ़ेगी और सहयोग के नए क्षेत्रों की पहचान करने में सहायता मिलेगी। नायब मुख्यमंत्री नितिनभाई पटेले प्रेस कॉन्फ्रेंस में जणाव्युं कि राज्य सरकार द्वारा राज्यना कर्मचारीओने 3 महीनानुं मोंघवारी भथ्थु चुकवामां आवशे। वर्ग 4ना 30,000 कर्मचारीओने ₹3500 लेखे मोंघवारी भथ્થુ ચૂકવાશે, જો કે નિવૃત્ત કર્મચારીઓ અને અધિકારીઓને પણ લાભ આપવામાં આવશે। દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને 3 મહિનાના મોંઘવારી ભથ્થાના આ તફાવતની રકમ દિવાળીના તહેવાર પહેલા ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લીધે રાજ્ય સરકાર ઉપર કુલ 464 કરોડનો વધુ ખર્ચ થશે। લગભગ 6 લાખ સરકારી કર્મચારી ભાઈ બહેનો અને 5 લાખ જેટલા પેન્શનરોને નિયમિત રીતે બધું જ ચૂકવણું આ કપરા સમયમાં પણ સતત ચૂકવવાનું ચાલુ રાખ્યું છે અને જે આ 5% મોંઘવારી ભથ્થાનો વધારો થયો હતો એ તફાવતની રકમ સિવાય બાકીની રકમ તો જે તે વખતથી જ મોંઘવારી ભથ્થાનો વધારો કર્મચારી અધિકારીઓને આપણે એમના મૂળ પગાર સાથે નિયમિત ચૂકવતા આવ્યા છીએ। બધા જ નાગરિકો સહપરિવાર આનંદ ખુશીથી દિવાળીના તહેવારો મનાવતા હોય છે ત્યારે એમને આર્થિક રીતે મદદરૂપ થવા માટે આજે અમે નિર્ણય કર્યો છે કે આ સરકારી કર્મચારીઓ અધિકારીઓને 3 મહિના સુધીનો જે 1 હપ્તો ચૂકવવાનો દિવાળી પહેલાં એમના ખાતામાં રકમ જમા થઈ જાય એ પ્રમાણેનો નિર્ણય અમે કર્યો છે। રાજ્ય સરકારના નિવૃત્ત જે કર્મચારીઓ અધિકારીઓ જેઓ પેન્શન પાત્ર છે, પેન્શન મેળવે છે, એમની કુલ સંખ્યા જે 4,50,509ની છે એ આ 4,50,509 પેન્શનરોને પણ આ મોંઘવારી ભથ્થાનો 3 મહિનાનો હપ્તો ચૂકવી આપવામાં આવશે। કે 140 વર્ષથી અમે જે આ રંગોળીના કલર બનાવીએ છીએ તેમાં પ્રથમ 42 કલર બનતા, જ્યારે ચિરોડી કલર છે
એ જનરલ પબ્લિક અત્યારે એનો જ ઉપયોગ વધારે કરે છે અને એનું ચલણ વધતા અમે લોકો એની અંદર અલગ અલગ સેડ બધાને પૂરા પાડીએ છીએ. 40 પ્રકારના જે સેડ છે તેની અંદર આ વર્ષે નવા 5 ફ્લોરેસન્ટ ટાઈપના કલર ઉમેરેલા છે કે જેનાથી ગૃહિણીઓને જે પોસ્ટર બનાવવા હોય, રંગોળીઓ બનાવવી હોય એની અંદર એને જોઈતા સેડ મળી રહે. આ કલર લેવા માટે ગુજરાતમાંથી ગુજરાત બહાર મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ જે વેપારીઓ આવતા હતા. બાળપણથી રચનાત્મક પ્રવૃત્તિઓ કરવાનો શોખ થઈથી હું છેલ્લા 5 વર્ષથી આ સંસ્થા જોડે જોડાયેલી છું અને આ વર્ષે મેં 6 કાં તો 7 આઈડિયા આપેલા હતા. એમાંથી મારો એક આઈડિયા સિલેક્ટ થયો છે. જે આઈડિયા એમ હતો કે જે બુઝુર્ગ માણસ હોય કાં તો શારીરિક ખોડખાપણવાળો માણસ હોય એ લોકોને ઊભા થવામાં તકલીફ પડે છે, તો તેથી ખુરશીની સાઈડમાં એક પ્રેશર રાખવામાં આવે. જે પ્રેશર દબાવવાથી ખુરશી નીચેથી ઊંચી થાય અને એટલા પ્રમાણમાં ઊંચી થાય કે એ માણસ એની જાતે ઊભા થઈ શકે. આ વર્ષે મેં આવા 6 આઈડિયા મોકલાયા હતા અને એમાંથી આ એક સિલેક્ટ થયો છે. આ ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબના વિઝન પ્રમાણે વિઝન 2020માં ગ્રાસરૂટ ઇનોવેશન વિશે એમણે એક સંકલ્પના આપી અને એ તબક્કેથી જ શરૂ થયેલી આ પ્રક્રિયા ઇગ્નાઇટ એવોર્ડના નામથી છેલ્લા 8-9 વર્ષથી બાળકોને આપવામાં આવે છે. ધોરણ 1-12માં અભ્યાસ કરતા બાળકો આમાં ભાગ લઈ શકે છે. તેઓ પોતાના ઇનોવેશન મોકલે છે અને એ ઇનોવેશન પસંદ થાય છે. જે બાળકોના નવાચાર પસંદ થાય છે એમને પેટન્ટ આપવામાં આવે છે. કોરોના પહેલાં 50-60 હજાર બાળકોમાંથી 30 બાળકો પસંદ થતા હતા. આ વખતે કોરોનાના કારણે 9-10 હજાર ઓનલાઈન એન્ટ્રી આવી હતી અને એ એન્ટ્રીમાંથી કુલ 15 વિદ્યાર્થીઓને પસંદ કરવામાં આવ્યા છે, જેમાં 9ને એવોર્ડ આપવામાં આવશે, પેટર્ન આપવામાં આવશે અને બાકીના જે 6 વિદ્યાર્થીઓ છે જેમને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવશે. સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી પીકે લહેરીએ નિવેદન આપતા જણાવ્યું કે સોમનાથ મંદિર પરિસરમાં ભવ્ય પાર્વતી માતાનું મંદિર નિર્માણ પામશે. દરેક શિવ મંદિરની અંદર પાર્વતી માતાની મૂર્તિ હોય જ છે, ત્યારે સોમનાથ ટ્રસ્ટની પણ ઘણા સમયથી ઇચ્છા હતી કે મંદિરનું નિર્માણ કરવામાં આવે. મહત્વનું છે કે સોમનાથ પરિસરમાં વર્ષે 1 કરોડથી પણ વધુ શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવી રહ્યા છે, જેને પગલે મંદિરના યજ્ઞશાળાની બાજુમાં પાર્વતી મંદિરનું નિર્માણ કરવામાં આવશે. આ મંદિરના દાતા શ્રી સુરતના હીરા વેપારી ભીખુભાઈ ધામેલિયા સમગ્ર ખર્ચ ઉપાડશે અને આગામી 3 વર્ષમાં મંદિરનું નિર્માણ કામ પૂર્ણ કરવામાં આવશે. વધેલી વસ્તી અને યાત્રાળુઓની સંખ્યાને કારણે પાર્વતી મંદિરના સંચાલનમાં મુશ્કેલી પડશે અને સલામતીની વ્યવસ્થાના ભાગરૂપે મંદિરના પરિસરને થોડું મોટું કરીએ છીએ. એટલે હાલની યજ્ઞશાળાની નજીકની જગ્યા પર પાર્વતી મંદિરના નિર્માણનો ટ્રસ્ટી મંડળે સંકલ્પ કર્યો અને સોમનાથ મહાદેવની પરમ કૃપાથી અમને જે રાજસ્થાન અને ગુજરાતની નજીક નજીક આવેલા છે, દિલવાડાના ડેરા હોય કે કુંભારિયા હોય, મહેસાણા હોય કે એનાથી આગળ વિસનગર હોય, જ્યાં જ્યાં આવા દેરાસરો અથવા મંદિરો માર્બલના બનેલા અંબાજીનું મંદિર, એ તમામની મુલાકાત ટીમે લઈને જે પ્લાન તૈયાર કર્યો છે તેમાં સૌ પ્રથમ પ્લિન્થ સુધીનું કામ કરવામાં આવશે અને પછી ઘડતર કરેલા કામને આપણા ટ્રેડિશનલ મંદિરની જે સ્ટાઇલ છે એ શૈલીમાં એનું નિર્માણ કરવામાં આવશે. સોમનાથ મુખ્ય મંદિર પરિસરમાં જ જૂનું પાર્વતી મંદિર જે અત્યારે હયાત છે તે એમના તેમ રાખી અને મંદિર પરિસરમાં જ એટલે કે ભગવાનના મંદિરની સામે જ પાર્વતીજીનું નૂતન મંદિર બનાવવા માટે ટ્રસ્ટી મંડળે નિર્ણય કર્યો છે. ત્યારે વ્હાઈટ માર્બલમાંથી આ મંદિરનું નિર્માણ થશે અને ભવ્ય મંદિર હશે. લગભગ 20-21 કરોડના ખર્ચે આ મંદિર તૈયાર કરવામાં આવશે.
ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન રૂપાણી આજે અંબાજીની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં અંબાજી મંદિરે પહોંચતા બ્રાહ્મણો સહિત મંદિરના વહીવટદાર દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અંજલિબેન રૂપાણી પોતાના પરિવારજનો સાથે અંબાજી મંદિરના નિજ મંદિરમાં દર્શનાર્થે પહોંચ્યા હતા, જ્યાં તેમણે માતાજીની પાવડી પૂજા સહિત કપૂર આરતી પણ કરી હતી અને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. જિલ્લા કલેક્ટર આનંદ પટેલ દ્વારા તેમને યંત્ર સ્મૃતિચિહ્ન સ્વરૂપે ભેટ અર્પણ કરાયું હતું. મંદિરમાં દર્શન કર્યા બાદ અંજલિબેન રૂપાણીએ માતાજીની ગાદી ઉપર ભટજી મહારાજના આશીર્વાદ લઈ રક્ષા પોટલી બંધાવી હતી અને અંબાજી મંદિરના શિખરે ચઢવા માટે ધજા પણ અર્પણ કરી હતી. બેનમૂન અને આકર્ષિત ચિત્રો વરલી ચિત્રકલાને પ્રતિબિંબિત કરે છે. આદિવાસી કલા, સંસ્કૃતિ અને વારસાનું વરલી ચિત્રકલા અદ્વિતીય અને બેનમૂન ઉદાહરણ છે. વરલી ચિત્રકામ કરી રહેલી આ યુવતી ડાંગ જિલ્લાના અંતરિયાળ એવા મૂલછોડ ગામની છે. નર્સિંગનો અભ્યાસ કરતી આ યુવતીએ લોકડાઉનનો સદુપયોગ કરીને વરલી કલાની અદ્ભુત અને આકર્ષક કૃતિઓ તૈયાર કરી છે. 10 દિવસની ટ્રેનિંગ લઈને પેઇન્ટિંગ શીખી હતી. વારલી પેઇન્ટિંગ્સ એ આપણી આદિવાસીઓની કલા છે. તો લોકડાઉન થયું તો હું એમ વિચાર્યું કે ઘરે બેસીને શું કરું, તો હું પેઇન્ટિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું અને મારી પેઇન્ટિંગ 70 અપ જેટલી હું ડ્રો કરી છે અને તેનું વેચાણ પણ થાય છે. વરલી પેઇન્ટિંગ મુખ્યત્વે ભૌમિતિક રેખાઓ પર આધારિત હોય છે, જેમાં ત્રિકોણ, રેખા, ચોરસ અને વર્તુળ જેવા આકાર દ્વારા એક અલગ ભાત ઉપસાવી માનવ જીવનના ભાવ વ્યક્ત કરતો સુંદર ચિત્ર નિર્માણ કરવામાં આવે છે, જેમાં તેમના ઘર, જંગલ, સામાજિક જીવનમાં આવતા તહેવારો વગેરે પ્રસંગને ચિત્રિત કરવામાં આવે છે. આ તમામ વર્ણનને માલિની ભોએ કેનવાસ પર કંડારીને તેને એવો તો અદ્ભુત આકાર આપ્યો છે કે તેને જોઈને કલાપ્રેમીઓ અચરજ પામે છે. માલિનીએ બનાવેલી પેઇન્ટિંગને ડાંગ દરબાર વખતે રાજ્ય સરકાર દ્વારા 10,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. ત્યારે પોતાની આવી બાહોશ અને હોશિયારી પુત્રી પર પિતાને ગર્વ છે. આ પેઇન્ટિંગ દેખાય છે, એ પેઇન્ટિંગ એમને જ્યારે ડાંગ દરબાર હતું ત્યારે ગુજરાત સરકાર દ્વારા 10,000ની રકમથી સન્માનિત કરવામાં આવેલું. બીએસસી નર્સિંગ પણ કરે છે, એમની સાથે સાથે આ વારલી પેઇન્ટિંગ પણ બનાવે છે અને એમને પેઇન્ટિંગ બનાવવાનો વધારે શોખ છે. માલિની આજે કોરોનાના કપરાકાળમાં અન્ય લોકો માટે પ્રેરણા સ્ત્રોત, એટલે કે શહેરમાં યુવાનો અને યુવતીઓ સમય ક્યાં પસાર કરવો તેની વિમાસણમાં છે, ત્યારે માલિનીએ ઓછી સગવડો અને સુવિધાવાળા અંતરિયાળ ગામમાં જ રહીને તેની આવડત, મહેનત અને ઉત્સાહના ત્રિવેણી સંગમ વડે આજના કપરા સમયમાં નવી દિશા આપી છે. દૂરદર્શન સમાચાર માટે ડાંગથી મુનિરા શેખનો અહેવાલ. મોરબીના લખધીરજી એન્જિનિયરિંગ કોલેજ ખાતે હસ્તકલા મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ ગાંધીનગર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ હસ્તકલા મેળામાં હાથસાળ, હસ્તકલા, ભરતકામ, મોતીકામ, ચર્મકામ તેમજ માટીકામની વસ્તુઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. સિરામિકની માટીમાંથી આઇટમ બનાવનાર કારીગરનું જણાવવું છે કે મહિલાઓને પગભર બનાવવા સરકાર પ્રદર્શનની સાથે વેચાણની તક પણ પૂરી પાડી રહી છે. સાથે જ ખરીદી માટે આવનાર ગ્રાહકનું જણાવવું છે કે દિવાળીનો તહેવાર નજીક હોવાથી ઘર સજાવટની કલાત્મક વસ્તુઓને અહીં અનોખી વેરાયટી મળે છે. તૈયાર થાય છે અને એક્ઝિબિશન દ્વારા ગ્રાહકને આપવામાં આવે છે અને આ લોકો સારી એડ કરે છે અને અમારો લોકોનો વિકાસ થાય છે. અમારે આ એક્ઝિબિશનને લીધે અમારી પ્રગતિ થાય છે અને મહિલાઓને આગળ આવવાની શક્તિ મળે છે. બધી વસ્તુ છે, માટીની છે, કપડાં છે, વાસણ છે, પછી આ કટલેરી છે, એવું બધી વસ્તુ છે એમાં અમે આવ્યા છે. છેલ્લા 4 વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. કોઈ પણ જાતના રાસાયણિક ખાતરો કે જંતુનાશક દવાનો ઉપયોગ હું આમાં કરતો નથી અને માત્ર ને માત્ર ગાયના ગોબરમાંથી બનાવેલ જીવામૃત છે, ગોકૃપા બેક્ટેરિયા છે અને અન્ય વનસ્પતિઓના અર્કનો હું જંતુનાશક દવા તરીકે ઉપયોગ કરું છું. મુખ્ય પાક તરીકે સરગવાની ખેતી છે, આંતરપાક તરીકે સીતાફળ અને હળદરનું વાવેતર કરેલું છે અને અન્ય બીજા ખેતરમાં મેં ચણાનું વાવેતર કરેલું છે. હવે આ બધા જે કાંઈ ખેત ઉત્પાદનો છે એનું હું જાતે જ પ્રોસેસિંગ કરી અને ગ્રાહકને મળે એવી રીતે વ્યવસ્થા ગોઠવેલી છે, એટલે આપણને પૂરતા પ્રમાણમાં સારા એવા ભાવ મળી રહે છે.
અને આજે ખેતી દ્વારા જે ઉત્પાદનો થાય છે એનાથી વિવિધ મૂલ્યવર્ધન કરી અને ગ્રાહકને ડાયરેક્ટ પહોંચે એવી વ્યવસ્થાની ગોઠવણ કરેલી છે અને આનાથી છે એ પારંપરિક ખેતીથી જે ફાયદા થતા હતા એનાથી મને પણ 2-3 ગણી આવક વધારે મળી રહી છે. છેલ્લા 4 વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. કોઈ પણ જાતના રાસાયણિક ખાતરો કે જંતુનાશક દવાનો ઉપયોગ હું કરતો નથી અને માત્ર ને માત્ર ગાયના ગોબરમાંથી બનાવેલ જીવામૃત છે, ગોકૃપા બેક્ટેરિયા છે અને અન્ય વનસ્પતિઓના અર્કનો હું જંતુનાશક દવા તરીકે ઉપયોગ કરું છું. મુખ્ય પાક તરીકે સરગવાની ખેતી છે, આંતરપાક તરીકે સીતાફળ અને હળદરનું વાવેતર કરેલું છે અને અન્ય બીજા ખેતરમાં મેં ચણાનું વાવેતર કરેલું છે. હવે આ બધા જે કાંઈ ખેત ઉત્પાદનો છે એનું હું જાતે જ પ્રોસેસિંગ કરી અને ગ્રાહકને મળે એવી રીતે વ્યવસ્થા ગોઠવેલી છે. અને આજે ખેતી દ્વારા જે ઉત્પાદનો થાય છે એનાથી વિવિધ મૂલ્યવર્ધન કરી અને ગ્રાહકને ડાયરેક્ટ પહોંચે એવી વ્યવસ્થાની ગોઠવણ કરેલી છે અને આનાથી છે એ પારંપરિક ખેતીથી જે ફાયદા થતા હતા એનાથી મને પણ 2-3 ગણી આવક વધારે મળી રહી છે. અરે સર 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 ગુરજીબ નામ સર, એક તો સવાલ થા ઈ આધાર કાર્ડ હમ ગરીબન કે લિયે ક્યા કરતા હૈ? આધાર કાર્ડ સરકાર ગરીબો કે લિયે બહોત સારા પૈસા ભેજતી હૈ, ઉનકી પઢાઈ કે લિયે, ગેસ કે લિયે, રાશન કે લિયે, ખેતી કે લિયે, લેકિન ઉસ પૈસે મે સે કાફી સારા પૈસા ઉન તક પહોંચને સે